આ સિવાય ઓમિક્રોનના કેસનું સંકટ પણ ગુજરાતમાં ચિંતાજનક હદે વધી રહ્યું છે। વડોદરામાં ઓમિક્રોનના સૌથી વધારે 9 જેટલા કેસ સામે આવ્યા છે। અમદાવાદ ગાંધીનગરમાં 5-5 ઓમિક્રોનના દર્દી છે। આ ઉપરાંત આણંદમાં 4, કચ્છ અને રાજકોટમાં 2-2 ઓમિક્રોનના કેસ નોંધાયા। રાજ્યમાં ઓમિક્રોનના 28 નવા દર્દી મળ્યા છે, તો 37 દર્દી સારવાર બાદ સાજા પણ થયા। ગુજરાતમાં ઓમિક્રોનના અત્યાર સુધીમાં 264 કેસ નોંધાયા, જે પૈકીના 223 દર્દી ડિસ્ચાર્જ થયા છે। 41 દર્દી હજુ સારવાર હેઠળ છે।